नैनिया भटकाई गया याने अड़पेटे न सड़ाय एम कीधु ने अमे तो अमरा होने तेड़वा जाइज ने कोई दी नाम न लीधी होने अमेज तेड़वा जाइ ने कि मार हामा केम छे हूँ कोण छू खबर से हूँ स्वामीनायण भगवान आश्रित ने गोपाळानंद स्वामी शिष्य केव कैफ मारा गुरु केवान मारा इष्टदेव कोण तो आपने कैफ न होवो जोई कैफ वगैरह तो कहीं थाय नहीं पराणे पराणे थाय एवो कैफ राखवा वाला हता एटले भगवाने यमदूतो थकी अनेक ने मुकावेला वडोदरा में महाराज पधारता घणी वक्त एमा एक वक्त वडोदरा में वृंदावन दासे गोपाळानंद स्वामी ने मंडळनी साथे थाळ जमवा माटे बोलाव्या गोपाळानंद स्वामी थाळ जमवा माटे गयेला जमीन संतो मेळा उपर बैठा था ने कीर्तन बोल्या रे सगपण हरिवरनु साचु बीजु सर्वेक्षण भांगुर काचु रे सगपण हरिवरनु साचु आम जरे संतो कीर्तन बोलता था ने रे सगपण हरिवरनु साचू ए समय एक वाणियानी बाई काम प्रसंगे वृंदावन दास ने घेरे आवीन बैठी थी एम कीधु थोड़ी वार अहीं बे संतो आव्या छे एटले एक बाजु बेहारी थी पण संतो कीर्तन बोलता था ने एने काने हंभळाणु पड़े कीर्तन नी कड़ी एने बहु गमी गई कीर्तन हांभळ्युं पछी घेरे जईने कड़ी गावाज मंडी आर पार कड़ी उतरी गई रे सगपण हरिवरनु साचू एम गायाज करे अंतरमा घुटाता घुटाता कड़ी तो तदा कार बनी गई सुवे त्या उदी बंद जागे एटले कड़ी शुरू बीजू बोलवाने आवे ज नहीं रे सगपण हरिवरनु साचू अंत समय आव्यो ई बाई ने बे जम तेड़वाया कड़ी सीवाय एने कई पुण्य नतुं कर्युं आ बाई हती पापी बाई हती बहु पाप कर्या था पण आ एक कड़ी बोली ने एटलू जेने काम हारू कर्युं पण कर्म अनुसार बे जम तेड़वाया बाई तो शीसो नाखवा मंडी राड़े राड़ पाड़े आ हा हा आवा मोटा जम मने तेड़वाया नाम राड़ू नाखे पण नित्य कड़ी नो अभ्यास नित्य जे अभ्यास कर्यो होय ने नित्य भगवान नुं नाम लीधुं होय ने ई अंतर में स्फूरी आवे आ बाई दररोज कड़ी बोलती एटले तरत एने कड़ी याद आवी गई रे सगपण हरिवरनु साचु आटलू ज्या बोली त्या तो आ हा हा त्या तो वीजळी नो झबकारो थाय एम एकदम माणकी उपर असवार थईने माणीघर माव आवीने हामे ऊभा रही गया कड़ी बोल्या भेगा भगवान एनी हामे आवी गया महाराज के जमने हूँ कीधु आने मारशो नहीं आ तमारो खाता नो जीव नथी जम के पण आ बाईए तो बहु पाप कर्या छे एटले अमे तेड़वा आव्या छीए महाराज के भले गमे एटला पाप कर्या पण अमारा सखा अमारा संत ब्रह्मानंद स्वामीना बनावेला कीर्तननी कड़ी दररोज बोलती थी भले मश्करी में बोलती हशे गमे ई रीते पण हवारती धान जुदी रे सगपण हरिवरनु साचू आम ज बोल्या करती थी तो हरिवर ईज अमे छीए जमने कही से आ भगवान हरिवर हरिवर करीने आखो दी रटण करती ने ईज हरिवर अमे तो अमे एने धाम में लई जाशू जाओ जमदू तो अहींथी वैया जाओ भगवानना हाथ में एक बरछी हती जमने भगाड़वा भगवाने आम बरछी करीने कीधु वैया जाओ जम पण ई बरछीनो छेड़ो एक जमना आँख में वगी गयो आँखना खूणा में बरछी वगी गई ने जम काणो थी गयो महाराज ने पगे लगी जम भाग्या पण काणियो जम धर्मराजा पाहे आव्यो धर्मराजाए एने सन्मान सहित एने 14 करोड़ जमनो राजा बनाव्यो भगवानना हाथ नो स्पर्श थयो भगवानो एलो बरछी ने छेड़ो अड़ी गयो काणो जम हतो ने ई जमपुरी में 14 करोड़ जमनो राजा बन्यो एटलू काम हारू थई गयो अने लो नहींतर पापी जतो पण बधाईने पोते हुकम करे ई प्रमाणे बधाई जमदू तो हाले एवू एने काम थई गयो एने मारवा माटे ज जम बन्या होय ने पण ई जम केवो थई गयो कोईन मारे ज नहीं बधाईने हुकम करे पण पोते कोईन मारे नहीं
સત્સંગનો અને મહારાજનો મહિમા એને સમજાઈ ગયો. આવો કાણો જમ, આ વાત કેવી, મહારાજે જમને બગાડ્યા યમદૂત વિમોચ કાય નમઃ. અને આ બાઈ વડોદરામાં નરસિંહજીની પોળમાં રહેતી અને નામ એનું હતું મહાકોર. આમ મહારાજે જમ થકી રક્ષા કરી ઘણા, અને મહારાજે યમદૂતોથી રક્ષા કરેલી. એટલે યમના દૂતો ભગવાનના ભગતની પાસે આવી શકે નહીં. પણ ભગવાનનું નામ ક્યારેય ન લીધું હોય ત્યાં તો જમ જરૂર આવે. સતરાસાના પાતાળભાઈ દરબાર હતા, સત્સંગ હતો નહીં, ને એમાં એક દી સપનું આવ્યું ને રાતે જમ દેખાણા. કહેવાથી માનતા નહોતા પણ ભગવાને જમ દેખાડી અને એને સત્સંગ કરાવવો હશે. પાતાળભાઈ તો સપનામાં સપનામાં ભાગવા જ મીંડ્યા, ભાગવા જ મીંડ્યા. ભાગતા ભાગતા જાજા દેવસ્થાનો આશ્રમો બધી જગ્યાએ જાય, પણ કોઈ જમથી રક્ષા ન કરે. એમાં સોરઠમાં જૂનાગઢમાં મહારાજના હસ્તે બંધાયેલું મંદિર, રાધારમણ દેવ પધરાવેલા. જૂનાગઢના મંદિરની અંદર પ્રવેશ કર્યો, સભા મંડપમાં રાત્રિના 12 વાગ્યા હતા અને ગુણાતીતાનંદ સ્વામી થાંભલીને ટેકે બેઠા બેઠા માળા કરતા હતા. અને આ પાતાળભાઈ દોડતા દોડતા આવે છે ને પાછળ જમ આવે છે ને, ગુણાતીતાનંદ સ્વામીએ હાકલો કર્યો, હા હા આમ ખાલી કર્યું ને ત્યાં જમ ભાગી ગયા. હાકલ મારી ત્યાં જમ પાછા વળી ગયા. અને આ બાજુ પાતાળભાઈને સપનામાંથી જાગ્યા, ત્યાં તો પથારીમાં છે જાગ્યા, પણ સપનું આ બધું યાદ છે. સપનામાં દેખાડેલા જે સ્વામી ગુણાતીતાનંદ સ્વામી યાદ છે. મનમાં નક્કી કર્યું, મને જેણે જમ થકી રક્ષા કરી એ સંતનું શરણું મારે સ્વીકારવું છે. પણ હવે સપનામાં દેખાણા એ ગોતવા કેમ, ભાતું બાંધીને નીકળી ગયા છે. એક એક મંદિરોમાં જાય, એમ કરતા કરતા ઘણા દિવસે જૂનાગઢ મંદિર મળ્યું. એ જ જગ્યાએ ગુણાતીતાનંદ સ્વામી બેઠા હતા, માળા કરતા હતા. પાતાળભાઈ આવીને પગે લાગ્યા ને ગુણાતીતાનંદ સ્વામીએ સામેથી કીધું, કેમ પાતાળભાઈ જમ કેવાક વહમાં, આપણને સપનામાં કોઈક આવ્યું હોય તો આપણને હામાવાળાને થોડી ખબર હોય હું એને સપનામાં ગયો તો કોઈને ખબર હોય. પણ ગુણાતીતાનંદ સ્વામી એમ બોલ્યા ત્યાં તો પાતાળભાઈનો આત્મા જાગી ગયો અને કીધું, આજથી હું તમારે શરણે છું, મને સ્વામિનારાયણ ભગવાનની કંઠી પહેરાવો, વર્તમાન ધરાવો. અને કંઠી પહેરાવી સ્વામિનારાયણ સ્વામિનારાયણ ભજન કરતા થઈ ગયા. એવું ભગવાનનું નામ છે યમદૂત વિમોચ કાય નમઃ. યમના દૂતો થકી રક્ષા જેણે કરી છે એવા ભગવાન હું તમને વંદન કરું છું. સ્વામિનારાયણ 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 સ્વામી શતાનંદ સ્વામી મહારાજના એક એક નામોનું ગુણોનું વર્ણન કરે છે. ત્યાર પછીનો મંત્ર છે ઓમ શ્રી પૂર્ણ કામાય નમઃ. જેની કામનાઓ મનોરથો પૂર્ણ થઈ ગયા હોય એને પૂર્ણ કામ કહેવાય. મહારાજ કે અમારે કરવાનું બધું કરી લીધું છે, અમારે ધામમાં જવાની તૈયારી અમે કરીએ છીએ. જે જે નામ ભગવાનના સાર્થક છે એ અન્વર્થ નામ છે. નામ પ્રમાણે ગુણે યુક્ત ભગવાનના નામ પાડેલા છે. મહારાજ બધી કામનાઓ પૂરી ભગવાનની થઈ ગઈ હતી, બધા જ ભગવાને પૂર્ણ કામ થઈ જાઓ, આપણે પણ ધામમાં ગયા પહેલાં પૂર્ણ કામ થઈ જાઓ. મહારાજે કીધું, હું તો જઈશ મારે ધામ રે, મારે શીખ દેવી છે તમારે રે, રાજી રહેવું રોવું નહીં વાસે રે, કેડે કરવો નહીં કંકાસરે. મહારાજે બધાને ભલામણ કરી હતી, પૂર્ણ કામ ભગવાન હતા. ત્યાર પછી સત્યવાદીને નમઃ. મહારાજ સત્ય બોલનારા હતા, ક્યારેય મહારાજ ખોટું બોલતા નહીં. સત્યવાદી એટલે નામ પડ્યું મહારાજનું સત્યવાદીને નમઃ. આપણે એના આશ્રિત છીએ ત્યારે આપણે ક્યારેય ખોટું ન બોલાય. ભગવાન પાસે આપણે જવું છે. સજન સે જૂઠ મત બોલો, ખુદા કે પાસ જાના હે,
ना हाथी है ना घोड़ा है, वहाँ ही पैदल ही जाना है। भगवान नी पासे आपने जाऊ छे माटे क्यारे आपने खोटू बोलू नहीं। सत्य एज मोक्षनु साधन छे। सत्य त्या सुख शांति अने संपत्ति अने कीर्ति, सत्य होय त्याज बधु होय। सत्यने खातर तो केटलाये केटलायनो त्याग करी दीधो। सत्यने खातर तो हरिचंद्र जेवा राजाओ वेचाई गया, एवा सत्यवादीओ अपना देशनी अंदर थया छे। ભારતની અંદર આવા કુરબાની આપનારા સત્યવાદીઓ હતા સગાળશા શેઠ। સત્યને ખાતર દીકરાને ખાંડી નાખ્યા એવા સગાળશા શેઠ। ભગવાન ભિક્ષુકનું રૂપ ધારણ કરીને આવ્યા, એને નિયમ હતું સગાળશા શેઠને કોઈ ગરીબને બ્રાહ્મણને જમાડ્યા વગર જમવું નહીં। ભગવાને એની કસોટી કરવા આવ્યા રક્તપિત્તના રોગવાળાને, એમ કીધું અમારે તારા દીકરાનું માંસ જોઈએ છે, એમાં તમે પતિ પત્ની ખાંડી નાપો તો રડતા રડતા નહીં હસતે હૃદયે। ત્યારે એનો દીકરો શૈલૈયો સ્કૂલમાં ભણવા ગયેલો ને એને બોલાવવા જાય છે કે હાલ તને આ રીતે તને બોલાવે છે। ત્યારે કોઈએ કીધું તું ભાગી જા, તને ખાંડી નાખવાનો છે એટલે તને બોલાવવા આવ્યા છો। અત્યારે શૈલૈયે શું કીધું, હે ભાગુ તો મારી બોમ ક્યાં લાજે ને ભોરિંગ જીલે ન ભાર, મેરું સરખા હે ડોલવા લાગે ને આકાશ નો આધાર, મેરા મણ માજા ન મૂકે હે ચેલૈયો સતના ચૂકે। શૈલૈયે કીધું ભાગુ તો મારી બોમ ક્યાં લાજે, ભાગવું નહીં। અને એ શૈલૈયો આવ્યો ને ખંડાઈ ગયો ને ભગવાને એ સત્યને ખાતર ભગવાને પરીક્ષા કરી હતી ને પછી તો ભગવાને દર્શન દીધા। મયુરધ્વજ રાજાએ પણ અંગને વેરી નાખ્યા હતા। મયુરધ્વજ રાજાએ અંગડા વેર્યા ને દીધા કર્ણ એ દાન, એ શિબી રાજાએ હે જાંગને કાપીને ત્યારે મળ્યા મહારાજ, મેરા મણ માજા ન મૂકે ચેલૈયો ચતના ચૂકે। હે દધીચી રુચિ એ દેવતા યાચે ને વાહાનું કરવા વજર, કુહાડે એના અંગડા વેર્યા ત્યારે મળ્યા ભગવાન, મેરા મણ માજા ન મૂકે ચેલૈયો સતના ચૂકે। સત્યને ખાતર ભારતની સંસ્કૃતિની અંદર અનેકે બલિદાનો આપ્યા છે। સત્યવાદી મહારાજ હતા, સત્ય બોલતા હતા, અને મહારાજે કીધું સત્ય બીજાનું હિત થાય એવું સત્ય વચન બોલવું। હવે તો બધું ખોટું બોલે એનો જમાનો વધારે થઈ ગયો, સાચાનો નહીં, પણ અંતે સત્યનો જય થાય છે। મહારાજ પાસે તો સત્યનો જય છે। હવે તો વસ્તુ પણ સાચી મળવી કઠણ છે, ઓરિજિનલ વસ્તુ મળતી નથી। કોઈએ એમ કીધું કે હવે ન્યાય ને નીતિ ગઈ ને આવી ગયો જમાનો અનીતિનો, તેલમાં તત્વ ગયા ગોળમાં ગોટાળા થયા, ચોખાની ટ્રકમાં આજે હેર ફેર થાય છે, ઘી ગભરાઈ ગયું ને ભોયરામાં ભાગી ગયું, ઓસ્ટ્રેલિયાના ઘઉં આજે ઘરો ઘર વેચાય છે, ખાંડ ખોવાઈ ગઈ ને ચા ચોરાઈ ગઈ, સ્ત્રીઓની સાડીઓ ગઈ ને મર્દોની મૂછો ગઈ, છોકરાઓ મોટા મોટા હિપી રાખે ને બહેનો છેટ રાખે, મોબાઈલે આજે માજા મૂકીને ટીવીની પાછળ દોટ મૂકીને સિરિયલોની ચર્ચા આજો ઘેર ઘેર થાય છે। આવો જમાનો હવે આવી ગયો, ખબર ન પડે કોણ ભાઈ છે ને કોણ બેન છે, આમાં કંઈ ઓળખાણ ન પડે। સત્યવાદી મહારાજ હતા એટલે સાચું ભગવાન બોલતા। ત્યાર પછીનો મંત્ર છે ઓમ શ્રી ગુણગ્રાહિણે નમઃ। મહારાજ ગુણ ગ્રહણ કરતા, શતાનંદ સ્વામી કે મહારાજ તમે તો ગુણગ્રાહી છો, અખંડ બધાનો ગુણ જ ગ્રહણ કર્યા કરો છો, એવા ભગવાન ગુણગ્રાહી હતા। એટલે ગુણ જ્યાં હોય ત્યાંથી આપણને મળતો હોય છે, બધી જ જગ્યાએથી ગુણ લીધા જ કરીએ। જૂનાગઢના નવાબ સ્વામિનારાયણ ભગવાનનો ગુણ લીધો ને એટલે મહારાજને અંતે ધામમાં તેડવા માટે આવ્યા। મહારાજ કાકડી જમતા હતા જૂનાગઢની અસવારીમાં, ત્યારે દીવાન અને નવાબ બે એક સાથે દર્શન કરે,
દીવાને કીધું કે ભગવાન હોતા હશે આટલી બધા માણસો વચ્ચે જમે છે. ત્યારે નવાબે કીધું ભગવાન હોય એનું જ મોઢું આટલા માણસો વચ્ચે ખુલે, બાકી આપણે જેવાથી ન જમી શકાય. એને ગુણ આવ્યો, જીવન પર્યંત ગુણ રાખ્યો. મહારાજ નવાબને તેડવા આવ્યા ને નવાબ બીમાર પડ્યા. એમાં મહાપુરુષદાસ સ્વામી જામનગરમાં હતા ને મહારાજ વિમાનમાં બેસીને જામનગર ગયા. મહારાજ કહે મહાપુરુષદાસ સ્વામી અમારે જૂનાગઢ નવાબને તેડવા જવું છે, તમે સાથે આવશો? મહાપુરુષદાસ સ્વામી વિમાનમાં બેસી ગયા ને બે સાથે નવાબને તેડવા માટે ગયા. અને મહારાજ કહે નવાબે પાપ બહુ કર્યા છે, પણ એનો એક ગુણ છે, ગુણાતીતાનંદ સ્વામી બ્રહ્માનંદ સ્વામીનો ગુણ રાખે છે ને અમારોય ગુણ રાખે છે, એટલે સંતો ભક્તોનો ગુણ રાખે છે, એટલે અમે એને ધામમાં તેડવા આવ્યા છીએ. માઇક શરીરનો ત્યાગ કરાવી દીધો, ચતુર્ભુજ સ્વરૂપ ધારણ કરાવીને વિમાનમાં બેસાડી દીધા. વિમાન જે ઉપાડ્યું ને ગોલોકને દરવાજે દરવાણી તરીકે નવાબને ગોઠવી દીધા મહારાજે. અને પછી પાછું વિમાન લઈને જામનગર મહાપુરુષદાસ સ્વામીને પાછા ઉતારવા માટે આવ્યા. ઓ હારે લઈ ગયા હતા નવાબને ઠેઠ ગોલોકમાં મૂકવા ગયા, ત્યાં સુધી મહાપુરુષદાસ સ્વામી હારે રહ્યા. પાછા મૂકવા આવ્યા અને પાછા મહારાજ જામનગર ટુ અક્ષરધામ ગયા. આ રીતે ભગવાનના સાધુના ગુણે કરી નવાબનું કલ્યાણ થયું છે. એટલે આપણે ગમે એવા હોય ત્યાંથી ગુણ લેવો, લંકા ગમે એવી હોય પણ એમાં એક વિભીષણ થયા એવો આપણે ગુણ લેવો. એક વિભીષણ તો હારા થયા, એમ સારો ગુણ હોય એટલો આપણે લઈ લઈએ. બેન અવારનવાર કહેતા હોય ગમે ત્યાંથી આપણને સારું સારું મળે ને એ ભેગું કર્યા કરવું. આપણા અંતરની ડાયરીમાં હારા હારા બધાના સદગુણો લઈને અંતર નિર્મળ બનાવી દેવું. હુંપડા જેવું બનવું પણ ચાણી જેવું ન બનવું. હુંપડું હોય ને એ બધું ઝાટકી ઝાટકીને બધું ઉડાડી દઈને સારું સારું રાખે ને ચાણી કેવું કરે, સારું સારું કાઢી નાખે ને કાકરા ઉપર રાખે. મધમાખી હોય ને એ મધપુડા ઉપર જ બેસે ને બીજી બધી જનરલ માખી હોય ને એ બધે બેસે. એટલે ત્યાર પછીનો મંત્ર છે 105મે મંત્ર આવી ગયા. હો આપણે બહુ નજીક. ઓમ શ્રી ગતસ્મયાય નમઃ. જેની ક્રિયાઓ આશ્ચર્યકારક હોય એને કહેવાય ગતસ્મયાય. હે પ્રભુ તમે આશ્ચર્યકારી મૂર્તિ છો, તમારી કળા તમારી ઐશ્વર્ય તમારી લીલાઓ એ અપરંપાર છે. અનંત જીવોના અંતઃકરણ ફેરવી નાખે એવી તમારી આશ્ચર્યકારી લીલા છે, એવી ભગવાનની લીલા. ભગવાન કળિયા, ભગવાન સળિયાન, ભગવાન બળિયા, એવા ભગવાનની લીલાનો કોઈ પાર નથી. હે તારી લીલાયો હો, હે તારી લીલાયો યા પરમપાર રે. તમે કળિયા બળિયા ઝળિયા મહારાજ, તારી લીલાયો યા પરમપાર. તમે કળિયા બળિયા ચડિયા મહારાજ, તારી લીલાયો અપરંપાર. હો તમે કળિયા બળિયા ચડિયા મહારાજ, તારી લીલાયો અપરંપાર. હો તારી બળિયા બળિયા ચડિયા અપરંપાર. હે કર તું અકર
લીલા અપરંપાર છે એટલે સતાનંદ સ્વામી કે ગતસ્મયાય નમઃ મહારાજની લીલા આશ્ચર્યકારી છે એમાં આપણી બુદ્ધિ કામ કરે નહીં એવી ભગવાનની લીલા છે ત્યાર પછી સદાચાર પ્રિયતરાય નમઃ મહારાજને સદાચાર ખૂબ પ્રિય હતો એટલે નામ પાડ્યું સદાચાર પ્રિયતરાય નમઃ સદાચાર એટલે સાર અસાર આચાર વિચાર ને સદાચાર ભગવાનને પ્રિય છે શિક્ષાપત્રી સદાચાર સંહિતા કહેવાય છે જન્મથી ને મૃત્યુ સુધી કેમ વર્તવું દિવસ ઉગ્યાથી આત્મા સુધી કેમ રહેવું બધી બાબત જેમાં સમાયેલી છે એવી આચાર સંહિતા શિક્ષાપત્રી મહારાજે જાગ્યા ત્યાંથી તે સુએ ત્યાં સુધીનું બધું ભગવાને લખી દીધું છે જમતા વખતે કેવી રીતે જમીએ તો ભગવાન યાદ આવે મૌન રહીને કોળીએ કોળીએ ભગવાનનું યાદ કરતા જઈએ તો એક ઉપવાસ કર્યાનું ફળ મળી જાય આ બધું સવારથી સાંજ સુધી ન્યાય નીતિથી જો ધંધા કરીએ તો ધંધો પણ ભગવાનના સાથે જોડાઈ જાય માંગરોળના વણિક હતા એ ધંધો કરતા તેમ કહેતા સ્વામિનારાયણને બધું હસ્તે સ્વામિનારાયણ એમ કરી અને બધું ભગવાનને હસ્તે કરી દેતા ત્યારે ભગવાન એની સહાય કરતા એવી ભગવાન સદાચાર ભગવાનને બહુ પ્રિય હતો ત્યાર પછી પુણ્ય શ્રવણ કીર્તનાય નમઃ જેનું શ્રવણ કરવું જેના કીર્તન કરવા પુણ્યદાયક છે એટલે મંગલદાયી છે મહારાજની કથા સાંભળો મહારાજના કીર્તનો ગાઓ બધામાં આપણને પુણ્ય થાય પુણ્ય શ્રવણ કીર્તનાય નમઃ શ્રવણ કરવામાંય પુણ્ય છે અને કીર્તન ગાવામાંય પુણ્ય છે ભગવાનના ચરિત્રોનું શ્રવણ કરે એનું અંતઃકરણ પવિત્ર થાય કીર્તન કરે એ ભવસાગર તરી જાય ભગવાનને સંગીત બહુ ગમે સંતો સંગીતની સાથે કીર્તનો ગાતા અને મસ્તાના બની જાતા અને ડોલતા પરમાત્માના આવા લીલા ચરિત્રોથી સભર એવા ભક્તિથી ભગવાન બહુ રાજી થતા ત્યાર પછી સર્વ મંગલ સદરૂપ નાના ગુણ વિચેષ્ટિતાય નમઃ જેનું સ્વરૂપ નાના એટલે અનેક ગુણો વિચિષ્ટતા એટલે ચેષ્ટાઓ જેનું સ્વરૂપ ભગવાનના ગુણો અને ચેષ્ટા મંગલકારી છે સર્વ મંગલ સદરૂપ નાના ગુણ વિચેષ્ટિતાય નમઃ મહારાજના સ્વરૂપ ગુણોને ચેષ્ટા અનેક જીવોનું મંગલ કરનારા છે એટલે કીધું સર્વ મંગલ સદરૂપ નાના ગુણ વિચેષ્ટિતાય નમઃ ત્યાર પછી શતાનંદ સ્વામીએ ઉપસંહાર કર્યો છે ઉપસંહારની અંદર પણ ઇત્યેત પરમ સ્તોત્રમ ચ જનમંગલ સંનિતમ યહ પઠે તેન પઠિતમ પવેદ્રે સર્વમંગલમ શતાનંદ સ્વામી કહે આવું મહાન જનમંગલ નામનું સ્તોત્ર એનો જે પાઠ કરે એને સર્વમંગલ નામના હજાર નામના સ્તોત્રનું પાઠ કરવાનું ફળ મળી જશે સત્સંગી જીવનની પારાયણ કર્યાનું ફળ મળશે ય પઠે શૃણ્યાદ ભક્ત્યા ત્રિકાલમ શ્રાવ એચ્છવા એત તશ્યતુ પાપાની નશ્ય ઇહુ કિલ સર્વશઃ જે મનુષ્ય શ્રદ્ધાથી ત્રણેય કાળ સવાર બપોરને સાંજ પાઠ કરે સાંભળે સંભળાવે એના સર્વ પાપો નિશ્ચય નાશ પામશે ત્યાર પછી કીધું એતત સંસેવમાનાનામ પુરુષાર્થ સતુષ્ટયે દુર્લભમ નાસ્તિ કિમપિ હરિ કૃષ્ણ પ્રસાદતઃ આ સ્તોત્રનો હંમેશા પાઠ કરનારને હરિકૃષ્ણ મહારાજની કૃપાથી ચારે પુરુષાર્થની સિદ્ધિ પ્રાપ્ત થશે ધર્મ અર્થ અને કામને મોક્ષ સિદ્ધ થશે ત્યાર પછી લખ્યું ભૂત પ્રેત પિચાશાનામ ડાકીની બ્રહ્મરક્ષસાન યોગિનીનામ તથા બાલક ગ્રહાદિનામ ઉપદ્રવઃ આ સ્તોત્રના 10,000 પાઠ કરવાથી ભૂત પ્રેત પિચાશ ડાકીની બ્રહ્મ રાક્ષસ બધા જ શત્રુઓથી અભિચાર મંત્રોથી અનેક પ્રકારના રોગોના ઉપદ્રવોથી અવશ્ય બચી શકાય એવો આ મંત્ર છે એમાં જરાય સંશય નથી ત્યાર પછી છેલ્લે લખ્યું દશાવૃત્યા પ્રતિદિનમ મશ્યાભિષ્ટમ સુખમ ભવે ગૃહી ભિસ્ત્યાગી ભિસ્ત્યાપિ પઠનીયમિદમ તતા આ સ્તોત્રનો દરરોજ પાઠ કરવાથી મનોવાંચિત સુખ મળે છે
ગ્રહસ્થ અને ત્યાગીએ અવશ્ય આ પાઠ નિત્ય કરવો, આવી આજ્ઞા શતાનંદ સ્વામીએ લખી છે. પણ એક ભાઈ દરરોજ 108 જન્મંગલના પાઠ કરતા હો, રોજ 108 પાઠ કરે નિયમ. એમાં એક દિવસ 100 એમાં તુલસી પત્ર ચડાવીને વિધિ સહિત પાઠ કરતા.